नमस्कार माननीय गुरुवर श्री तथा वाला विद्यार्थी मित्रों, मगन सोलंकी चैनल में आप सबनो हार्दिक स्वागत छे। विद्यार्थी मित्रों, गुजरात नो महिमा वर्णवता अनेक साहित्य जोवा मळे छे कि जेमा गुजरात नी यशो गाथा वर्णवामां आवेली होय एवुं एक पद्य धोरण 10 ना पाठ्यपुस्तक में पण आपवामां आवेलुं छे। पद्य 7 हूँ एवो गुजराती कवि श्री विनोद जोशी एनु आ पद्य छे। आ पद्य में कवि श्री विनोद जोशी गुजरात ना महिमानुं वर्णन कर्युं छे। आ पद्यनो साहित्य प्रकार गीत काव्य छे। सौप्रथम विद्यार्थी मित्रों, अपने कवि श्री विनोद जोशी नो परिचय मेळवी लईए। विनोद हरगोविंददास जोशी नो वतन बोटाद छे। तेओ भावनगर यूनिवर्सिटी में भाषा भवन में प्राध्यापक अने अध्यक्ष तरीके कार्यरत छे। गीत दीर्घ काव्य अने विवेचन में तेमनो विशेष प्रदान छे। झालर वागे जूठड़ी शिखंडी तुंडी तुंडिका तेमना महत्वना काव्य संग्रहो छे। अभिप्रेत निवेश रेडियो नाटक स्वरूप सिद्धांत सोनेट तेमना विवेचन ग्रंथो छे। तेमने गुजराती साहित्य अकादमीना पुरस्कारों अने गुजरात राज्यनो साहित्य गौरव एवोर्ड पण एनायत थयेला छे। आ पद्य अंतर्गत गुजरातना महिमानु वर्णन करता काव्यमानु एक काव्य आ पद्यने मानवामां आवे छे। पोते गुजराती होवाना गौरवथी गीत रचनानी शुरुआत थाय छे। प्रकृति सर्व विशेषताओथी गुजरातनी रळियात कर्युं छे। अहीं नदीओ छे, पहाड़ो छे, रण प्रदेश छे, जंगल छे अने समुद्र, आ बधुं ज गुजरात ने मळेलुं छे। ए कारणे गुजराती प्रजानुं खमीर खीली उठ्युं छे। अहीं गांधी, महात्मा गांधीजी, सरदार वल्लभभाई पटेल जेवा प्रेरणा पुरुषों पण पाक्या छे, जे सदियों सुधी विश्वने ज्योत बनीने मार्ग बतावता रहेशे। गुजरात संतो ने शूरवीरोनी भूमि छे। सिंहो जेवी अनेक विरल प्रजातिने गुजरातनी प्रजाए साचवी छे। एनी सांस्कृतिक विरासत पण अनन्य छे। आ बधुं ज होवा छतां गुजराती होवानुं प्रादेशिक अभिमान नहीं पण भारत माताना एक अंश होवाना गौरव साथे आ गीत विरम्यो छे, विराम पाम्यो छे। गुजरात एनी समग्र विशेषताओ साथे आ गीतमां निरूपायुं छे। तो विद्यार्थी मित्रों, सौ प्रथम अपने आ पद्यनो भावार्थ जोईए। पद्य 7 हूँ एवो गुजराती कवि श्री विनोद जोशी एनो साहित्य प्रकार गीत काव्य। काव्यनी शुरुआत हूँ एवो गुजराती छू ए शब्दथी थाय छे। हूँ एवो गुजराती छू जेनी हूँ गुजराती छू ए ज वात थी अमारी छाती ए गर्वथी अतिशय हरखाय छे, आनंदित थाय छे। अने मारा शरीरना दरेक अंगमां नर्मदा नदीना जळ, नर्मदा नदीनुं पाणी वहे छे। मारा श्वासे श्वासे, मारा दरेक श्वासमां महीसागर नदी छलकाय छे। महीस जे चरोतरनी महीसागर नदी छे ए एना पाणी छलकाई रह्या छे। मारो देह पण ए अरवल्लीनी जे पर्वतमालाओ छे ए मारो देह छे। मारो देह अरवल्लीनो बनेलो छे, अरवल्लीनी पर्वतमालानो बनेलो छे। अने मारा श्वासमां रत्नाकर समुद्र धबकी रह्यो छे। अने हूँ ए सिंहनी गर्जना छू अने हूँ ज आ गर्वी गुजराती भाषा पण छू। हूँ आ नवरात्रिनो गर्भदीप छू के जे
પ્રાચીન સમયથી એ ગુજરાતની અંદર અલગ અલગ એ ઉત્સવો ઉજવાય છે. એમાંનો એક ઉત્સવ નવરાત્રિના ઉત્સવની વાત કરી છે કે નવરાત્રિનો ઉત્સવ જે ગુજરાતમાં ખૂબ જ ઉત્સાહભેર ઉજવાય છે. એ નવરાત્રિના ઉત્સવમાં એ માતાજીના નોરતામાં એ એક ચોકમાં ગામડાની વાત છે, ગામડાના ચોકમાં એ માતાજીની ગરબી મૂકવામાં આવે અને ચારે બાજુ એ મનુષ્યો એ માતાજીની આરાધના કરે છે. તો એ માતાજીની નવરાત્રિનો ગર્ભદીપ પણ હું જ છું. ત્યારબાદ કવિ કહે છે કે શત્રુંજય પર્વતનો શિખર હું છું, જે જૈનોનું પવિત્ર ધામ ગણાય, જે પાલિતાણામાં આવેલું છે એ શત્રુંજય પર્વત છે, એનું ઊંચું શિખર પણ હું જ છું. કે જે જૈન મંદિરો તરીકે વિખ્યાત છે એવું પાલિતાણા શહેર શત્રુંજય પર્વત છે, એનું શિખર પણ હું જ છું. હું સૂર્ય મંદિરના શ્વેત તેજથી ભમરાનું ગુંજારું છું. અહીંયા સૂર્ય મંદિરની વાત કરી છે મિત્રો, કે સૂર્ય મંદિરમાં સૂર્યનો સવારનો પ્રકાશ જેવી રીતે ચારે બાજુ પ્રકાશ આપે છે અને ચારે બાજુ ફેલાય છે, એના જેમ એ એમના તેજ રૂપી ભમરાનો ગુંજારો પણ હું જ છું. હું ગિરનારનો ગોંક છું. ત્યારબાદ કવિએ વાત કરી છે કે હું એક જે ભગવાન ઈશ્વર એમની આરાધના કરનાર અલગ અલગ સંતો મહાત્માઓ જે ગિરનાર ઉપર જે પોતાની આરાધના કરે છે એવો પર્વત, ગિરનારનો પર્વત, એની ગોંક, એની ગુફા હું જ છું. અને હું જ દ્વારકાના શ્રી કૃષ્ણની પ્રેમ સુધાનો રસ પાઉં છું. અને હું જ ભગવાન શ્રી કૃષ્ણની જે દ્વારકા નગરી છે એ દ્વારકા નગરી, દ્વારકાના શ્રી કૃષ્ણની એ પ્રેમ સુધા, એ પ્રેમ ભરી અમૃતવાણીનો હું રસ પાઈ રહ્યો છું. ત્યારબાદ કવિએ ખૂબ સરસ મજાની વાત કરી છે કે હું જ દુહા છંદની રમઝટ છું. જો ગુજરાતની અંદર એ લોક સાહિત્યનો ખૂબ મહિમા છે કે અલગ અલગ જગ્યાએ એ ઘણી બધી વખત એ મનોરંજન પ્રાપ્ત કરવા માટે એ અલગ અલગ ડાયરાઓ રાખવામાં આવે છે. એના અંદર ભાટ ચારણો એ દુહા છંદો લલકારતા હોય છે. પહેલાના સમયમાં પણ એ રજવાડાઓ હતા, એના અંદર પણ ભાટ ચારણો એ દુહા છંદની રમઝટ બોલાવતા હતા. દુહા છંદ બોલીને એ શુરવીરોનું શુરાતન ચડાવતા હતા. એ જ હું દુહા છંદની રમઝટ છું, હું જ ભગવે કપડે ધ્યાન ધરું છું. જો સંત પરંપરાનો ઉલ્લેખ કવિએ કર્યો છે કે હું જ ભગવા વસ્ત્રો ધ્યાન, ભગવા વસ્ત્રો ધારણ કરીને એ ઈશ્વરનું આરાધન કરનાર પણ હું જ છું. પરમ તત્વને પ્રાપ્ત કરવા માટે ઈશ્વરનું આરાધન પણ હું જ કરું છું, એમ કવિએ કહ્યું છે. ત્યારબાદ કવિ કહ્યું છે કે હું જ મીરાબાઈની કરતાલ પણ છું, કે જે મીરાબાઈ એ હાથમાં કરતાલ લઈને ભગવાન શ્રી કૃષ્ણની આરાધના કરે છે, ભગવાન શ્રી કૃષ્ણના ગીતો ગાય છે, એવી મીરાબાઈની કરતાલ પણ હું જ છું. ત્યારબાદ કવિ કહે છે કે હું દરરોજ એ કવિ પ્રેમાનંદનું એક આખ્યાન છું, કે આખ્યાનકાર તરીકે પ્રેમાનંદ ખૂબ પ્રખ્યાત છે. અને એવા આખ્યાનકાર તરીકે પ્રેમાનંદ એ પ્રેમાનંદનું આખ્યાન પ્રચલિત છે. માટે કવિ કહે છે કે હું દરરોજ એક પ્રેમાનંદનું એક આખ્યાન પણ હું જ છું. ત્યારબાદ કવિએ વાત કરી છે, પ્રાચીન સમયની વાત કરી છે, પહેલાના સમયની વાત કરી છે કે હું વિજાનંદનું વાજિંત્ર છું. પહેલાના સમયની અંદર એક કથા છે કે શેણી વિજાનંદની જે કથા છે એ વિજાનંદનું જે વાજિંત્ર છે એ વિજાનંદનું વાજિંત્ર હું જ છું. અને હું જ નરસિંહ મહેતાના પ્રભાતિયા પણ છું. ત્યારબાદ નરસિંહ મહેતાના મહેતા જે પ્રભાતિયા માટે પ્રચલિત છે અને એના પ્રભાતિયા જેમ સવારે એ ગવાય છે, એમ નરસિંહ મહેતાના પ્રભાતિયા પણ હું જ છું. ત્યારબાદ કવિએ કહ્યું છે કે હું ગાંધીનું મૌન છું. જો મહાત્મા ગાંધીજીની વાત કરી છે કે મહાત્મા ગાંધીજીએ પોતે મૌન રહીને, મૌન ધારણ કરીને એ અંગ્રેજોને ભારત દેશને છોડવા માટે મજબૂર કરેલા. એ મહાત્મા ગાંધીજીનું મૌન અને સાથે સાથે અહિંસાની લડત ચલાવેલી. અને મહાત્મા ગાંધીજી એક બાબત માટે પણ ખૂબ જ પ્રચલિત છે, મહાત્મા ગાંધીજી ઘણી બધી વખત મૌન વ્રત ધારણ કરતા હતા અને એ મહાત્મા ગાંધીજીનું મૌન વ્રત હું જ છું.
અને ત્યારબાદ તેમણે કહ્યું છે, હું જ સરદાર વલ્લભભાઈની હાકલ છું કે જ્યારે એ ભારત દેશને સ્વતંત્રતા અપાવવા માટે સરદાર વલ્લભભાઈ અને એમની જ્યારે પણ સરદાર વલ્લભભાઈ હાકલ પાડી હોય ત્યારે દેશના એ તમામ નાગરિકો એમની પડખે ઊભા હોય, એમની સાથે ઊભા હોય, એમ સરદાર વલ્લભભાઈની હાકલ પણ હું જ છું, એમનો પડકાર પણ હું જ છું. ત્યારબાદ કવિ કહે છે, હું સત્યરૂપી શસ્ત્ર છું, હું સત્યરૂપી શસ્ત્ર છું, જેને જેની દસે દિશાઓમાં ધાક છે. કે હું સત્યરૂપી શસ્ત્ર છું અને મારી દસે દિશાઓની અંદર ધાક છે કે મારા ઉપર ક્યારેય પણ અન્ય કોઈ પણ વ્યક્તિ નજર બગાડી શકે તેમ નથી, એવું હું સત્યરૂપી શસ્ત્ર છું અને મારી ધાક બધી જ દિશાઓમાં છે. હું સંતોનું સૌમ્ય સ્મિત પણ છું, હું શૂરવીરોની તીક્ષ્ણ ધારદાર તલવાર પણ હું જ છું. અને કવિ એ વાત કરી છે કે સંતો મહાત્મા એ જે સ્મિત કરે છે અને અન્ય લોકોને જે આનંદ પ્રદાન કરે છે અને જે આશીર્વચન આપે છે અને એનું સૌમ્ય સ્મિત જે છે એ હું જ છું. અને ત્યારબાદ કવિએ કહ્યું છે કે શૂરવીર લોકો, જે શૂરવીરો છે એ પોતાની ધારદાર તીક્ષ્ણ તલવારથી એ રક્ષા કરતા હોય છે, એવી શૂરવીરોની તીક્ષ્ણ ધારદાર તલવાર પણ હું છું અને જરૂર પડે તો એનો ઉપયોગ પણ હું કરી શકું એવો શૂરવીર છું અને એવા શૂરવીરોની તીક્ષ્ણ ધારદાર તલવાર પણ હું જ છું. ત્યારબાદ કવિએ કહ્યું છે, હું મારી માટી ગુજરાતની ધરતીનો પુત્ર છું, હું જન્મે ગુજરાતી છું, મારા શરીરે, મારા શરીર ઉપર, મારા મસ્તક ઉપર ભારત માતાની પુષ્કળ આશીષ છે, આશીર્વચન છે, આશીર્વાદ છે. માટે હું કેવળ હું જ હોવા છતાં હું હંમેશા એ ભારત માતાનો અંશ છું અને ભારત માતાનો અંશ છું. એ કવિ કહે છે કે હું એવો ગુજરાતી. એ પદ્યમાં કવિએ ગુજરાતના મહિમાનું ગાન કર્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પદ્યની સમજૂતી જોઈએ. હું એવો ગુજરાતી જે હું એવો ગુજરાતી જેની કવિ ખૂબ સરસ વાત કરી છે કે હું એવો ગુજરાતી છું કે જેની હું ગુજરાતી છું એ જ વાતથી મારી છાતી ગર્વથી અતિશય હરખાય છે, પ્રસન્નતા અનુભવે છે. હું ગુજરાતી છું એ જ વાતથી મારી છાતી અતિશય હરખાઈ રહી છે, પ્રસન્નતા અનુભવી રહી છે. હું ગુજરાતી એ જ વાતથી ગજગજ ફૂલે છાતી, કે હું ગુજરાતી છું એ જ વાતથી મારી છાતી એ ફૂલી રહી છે, ગર્વથી અતિશય હરખાઈ રહી છે. ત્યારે કવિ કહે છે, અંગે અંગે વહે નર્મદા શ્વાસોમાં મહીસાગર, કે મારા અંગની અંદર, મારા શરીરની અંદર, મારા દેહની અંદર એ નર્મદા નદીના નીર, નર્મદા નદીના જળ વહી રહ્યા છે અને મારા શ્વાસોમાં એ ચરોતરની જે મહીસાગર નદી છે એ છલકાઈ રહી છે. ત્યારબાદ કવિએ કહ્યું છે, અરવલ્લીનો પિંડ પ્રાણમાં ધબકે છે રત્નાકર, જો અરવલ્લીનો પિંડ, અરવલ્લીની જે પર્વતમાળા છે એ મારો દેહ છે, અરવલ્લીની પર્વતમાળા એ મારો દેહ છે અને મારા પ્રાણમાં રત્નાકર સમુદ્ર ધબકી રહ્યો છે. અને ત્યારબાદ કવિ કહે છે, હું સાવજની ટાળ, હું જ ગરવી ભાષા લચકાતી, કે હું જ એ સાવજ એટલે કે સિંહની ટાળ છું, સિંહની ગર્જના છું અને હું જ ગરવી ગુજરાતી ભાષા પણ હું જ છું અને હું એવો ગુજરાતી, હું ગુજરાતી છું એ જ વાતથી મારી છાતી ગર્વથી અતિશય હરખાઈ રહી છે, પ્રસન્નતા અનુભવી રહી છે. ત્યારબાદ કવિએ કહ્યું છે કે નવરાત્રિનો ગર્ભદીપ હું, હું નવરાત્રિનો ગર્ભદીપ પણ હું જ છું. કવિએ વાત કરી છે પહેલાના સમયની કે જે આપણા ગુજરાતની અંદર જે નવરાત્રિનો ઉત્સવ ઉજવાય છે એમાં માતાજીની આરાધના કરાય છે અને જે માતાજીની ગરબી, માતાજીનો ગરબો મૂકવામાં આવે છે અને માતાજીના ગરબાની ચારે બાજુ એ લોકો એમની આરાધના કરતા ગરબે એ રમતા હોય છે, એ માતાજીનો નવરાત્રિનો ગર્ભદીપ પણ હું જ છું અને હું જ એ શત્રુંજય પર્વતનું સૌથી ઊંચું શિખર પણ છું. જો પાલીતાણામાં આવેલું જે જૈનોનું સૌથી મહત્વનું તીર્થસ્થાન જે ગણાય છે
એવું પાલિતાણાનું શત્રુંજય પર્વત જે છે, પાલિતાણાનું એ શત્રુંજય પર્વતનું સૌથી ઊંચું શિખર એ હું જ છું. ત્યારબાદ કવિ કહે છે કે સૂર્ય મંદિરે ગુંજરતો હું ધવલ તેજનું ભૃંગ, કે હું જ એ સૂર્ય મંદિરના શ્વેત તેજરૂપી ભમરાનો ગુંજારવ છું. ત્યારબાદ કવિ કહે છે કે હું ગિરનારની ગોખ દ્વારિકા હું જ સુધાર સપાતી, કે હું જ એ ગિરનારની ગોખ છું, ગિરનારની ગુફા છું. અને હું જ ભગવાન શ્રી કૃષ્ણ જે દ્વારિકામાં રહીને એમની અમૃતમય વાણી અમૃતમય વાંસળીના નાદથી એ પ્રેમનો રસ પાઈ રહ્યા છે, એવા ભગવાન શ્રી કૃષ્ણની એ પ્રેમનો એ અમૃતમય રસ પણ હું જ પાઈ રહ્યો છું. ત્યારબાદ કવિએ ખૂબ સરસ મજાની વાત કરી છે, હું દુહા છંદની હું રમઝટ હું ભગવું ભગવું ધ્યાન. જો કવિએ વાત કરી છે કે ગુજરાતના સાહિત્યની, કે ગુજરાતના કલાકારોની વાત કરી છે, કે ગુજરાતની અંદર અલગ અલગ જગ્યાએ જે સાહિત્યકારો કલાકારો પોતાની આગવી શૈલીમાં જે સાહિત્ય એ પ્રદર્શિત કરતા હોય છે, એટલે કે સાહિત્યનો અનુભવ કરાવતા હોય છે, લોકોનું મનોરંજન કરતા હોય છે, એ જ પ્રમાણે કવિએ કહ્યું છે કે દુહા છંદની હું રમઝટ છું. એક ગુજરાતી સાહિત્ય પ્રકારની વાત છે, દુહાની છંદની વાત છે, કે જે ભાટચારણો દુહા છંદ એ લલકારતા હોય છે અને શુરવીરોમાં શુરાતન ચડાવતા હોય છે, એવા દુહાની વાત કરી છે. તો એક મિત્રો તમને એક દુહો પણ સંભળાવું કે જે શુરવીરોની એ શુરાતન ચડાવતો હોય એવો છે, કે જે શુરવીર લોકો છે એ પોતાના વચનમાં અડગ રહેતા હોય છે, એવો એક દુહો છે, એવું તમને સંભળાવું. વા ફરે વાદળ ફરે ફરે નદી નાઈની પણ રે સુરા ભોલ્યા નવ ફરે પશ્ચિમ ઉગે જોન સૂર. કવિ અહીંયા ખૂબ સરસ મજાની વાત કરી છે કે શુરવીર લોકો એ પોતાના વચનમાં અડગ રહેનારા હોય છે. વા ફરે વાદળ ફરે અને નદીઓના નીર પણ ફરી જાય, પણ શુરવીર લોકો પોતાના વચનમાં અડગ રહેતા હોય છે, એવા દો દુહા છંદની રમઝટ પણ હું જ છું. અને હું ભગવું ભગવું ધ્યાન, ભગવા વસ્ત્રો ધારણ કરીને એ ઈશ્વરનું પરમ તત્વનું આરાધન કરનાર પણ હું જ છું. ત્યારબાદ કવિએ કહ્યું છે, મીરાની કરતાલ હું જ હું નિત્ય એક આખ્યાન. મીરાબાઈ જેમ ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કરે છે, હાથમાં કરતાલ લઈને ભગવાન શ્રી કૃષ્ણની આરાધના કરે છે, તેમ હું એ મીરાબાઈની કરતાલ પણ હું જ છું. અને હું એક દરરોજ એક પ્રેમાનંદનું આખ્યાન પણ છું, કે જે આખ્યાનકાર તરીકે પ્રેમાનંદ પ્રચલિત છે, એમ પ્રેમાનંદનું દરરોજ એક આખ્યાન પણ હું જ છું. ત્યારબાદ કવિએ વાત કરી છે, વિજાનંદનું હું જંતર હું નરસૈયાની પરભાતી. જો હું વિજાનંદનું જંતર છું, શેણી અને વિજાનંદની વાત કરેલી છે, એકબીજા પાત્રો જે શેણી અને વિજાનંદ છે, એ વિજાનંદ પોતાના જંતરથી એ શેણીને પ્રસન્ન કરે છે, આનંદિત કરે છે, એવો વિજાનંદનું પાત્ર એ એનું જંતર એનું યંત્ર એ વિજાનંદનું યંત્ર પણ હું જ છું. અને ત્યારબાદ કવિએ કહ્યું છે કે નરસિંહ મહેતાની પ્રભાતી એમના પ્રભાતિયા પણ હું જ છું. એમ કવિ કહે છે કે હું એવો ગુજરાતી જેની હું ગુજરાતી એ જ વાતથી એ છાતી ગર્વથી અતિશય પ્રસન્નતા અનુભવે છે. ત્યારબાદ કવિ કહે છે, હું ગાંધીનું મૌન હું જ સરદાર તણી છું હાક. હું મહાત્મા ગાંધીજીનું મૌન છું, કે મહાત્મા ગાંધીજી ઘણી બધી વખત મૌન વ્રત ધારણ કરતા હતા, એ જ મહાત્મા ગાંધીજીનું મૌન વ્રત પણ મૌન પણ હું જ છું. અને સરદાર વલ્લભભાઈ પટેલની હાકલ પણ હું જ છું, કે જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલ દેશ માટે જરૂરિયાત હોય અને એક હાકલ પાડે અને બધા જ લોકો એમની સાથે હોય, એવી સરદાર વલ્લભભાઈ પટેલની હાક એમની હાકલ પણ હું જ છું. ત્યારબાદ કવિએ કહ્યું છે, હું જ સત્યનું આયુધ જેની દિગ દિગંતમાં ધાક. કે હું જ એક સત્યનું શસ્ત્ર છું,
અને મારી જ દસેય દિશાઓની અંદર ધાક છે કે જેનાથી અન્ય કોઈ પણ વ્યક્તિ મારા ઉપર નજર બગાડી શકતું નથી। એમ હું સત્યનું શસ્ત્ર છું અને મારી દસેય દિશાઓની અંદર બધી જ દિશાઓની અંદર ધાક છે। ત્યારબાદ કવિએ કહ્યું છે, હું સંતોનું સૌમ્ય સ્મિત, તલવાર શૂરની તાતી। અને ત્યારબાદ કવિ કહે છે કે હું સંતોનું ખૂબ જ પ્રસન્ન આનંદમય સ્મિત છું અને હું શૂરવીર લોકોની એ તલવાર પણ છું, ધારદાર તાતી, તીક્ષ્ણ ધારદાર તલવાર પણ હું જ છું અને જરૂર પડે તો એ તલવાર ઉઠાવી પણ શકું છું, એ ધારદાર તલવાર એ હાથમાં લઈ પણ શકું છું, એવી શૂરવીરોની ધારદાર તીક્ષ્ણ તલવાર પણ હું જ છું। એટલે કવિ કહે છે કે હું એવો ગુજરાતી જેની હું ગુજરાતી એ જ વાતથી મારી જાતિ ગર્વથી અતિશય પ્રસન્નતા અનુભવી રહી છે। કવિ કહે છે, હું મારી માટીનો જાયો, હું ગુર્જર અવતાર, હું મારી માટીનો, મારી માતૃભૂમિનો, મારી ગુજરાતની ધરતીનો પુત્ર છું અને હું જન્મે ગુજરાતી છું। મારો જન્મ ગુજરાત ની ભૂમિ ઉપર થયેલો છે, હું જન્મે ગુજરાતી છું। કવિ કહે છે, મારે શિરે ભારત માતાની આશીષનો વિસ્તાર, મારા મસ્તક ઉપર, મારા શિર ઉપર હર હંમેશ ભારત માતાના આશીર્વાદ રહે છે। પુષ્કળ આશીષ, એમના આશીર્વાદ મારા ઉપર ભારત માતાના હર હંમેશ રહે છે। એ કવિ કહે છે કે હું કેવળ હું હોઉ છતાં હું સદા હોઉ મહાજાતિ। કવિ કહે છે કે હું કેવળ હું જ હોવા છતાં હું હંમેશા એ ભારત માતાનો એક અંશ છું અને એક ભારત માતાનો અંશ હોવાથી હું એવો ગુજરાતી જેની ગુજરાતી એ જ વાતથી છાતી ગજગજ ફૂલી રહી છે। તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ જ પદ્યની શબ્દ સમજૂતી પણ જોઈએ। શબ્દાર્થ સમાનાર્થી શબ્દો, રત્નાકર સમુદ્ર, રત્નોના ભંડાર રૂપ સાગર, સાવજ સિંહ, સુધા અમૃત, આયુધ શસ્ત્ર હથિયાર, પિંડ આકાર ઘાટ, ભૃંગ ભમરો ભ્રમર, પ્રાણ શ્વાસ, અહીંયા અસ્તિત્વના સ્વરૂપમાં જ રૂપમાં છે। ફૂલે એટલે કે વિકસે। તળપદા શબ્દો જોઈએ, પ્રભાતી એટલે પ્રભાતિયા, જંતર વાજિંત્ર તંતુવાદ્ય છે। વિરુદ્ધાર્થી શબ્દો જોઈએ, ધવલ શ્યામ, સુધા વિષ, સ્મિત રુદન, આશીષ અભિશાપ। હવે શબ્દ સમૂહ માટે એક શબ્દ પણ જોઈ લઈએ, નવરાત્રિઓનો સમૂહ નવરાત્રિ। તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમને અભ્યાસમાં મદદરૂપ બન્યો હોય તો અવશ્ય લાઈક કરશો, અન્ય વિદ્યાર્થીઓને શેર કરશો અને ચેનલના કોમેન્ટ બોક્સમાં આપનું શુભ નામ અને આપના જિલ્લાનું નામ અવશ્ય લખશો। અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। મગનભાઈ સોલંકી આપનો આભાર માને છે, પણ આ પદ્ય બે વિભાગમાં વહેંચાયેલું છે। ભાગ એક એ પદ્યની સરળ સમજૂતી અને ભાગ બે એ પદ્યના સ્વાધ્યાયની સમજૂતી, એમ દરેક પાઠ અને પદ્ય હવે પછી બે વિભાગમાં વહેંચાયેલા હશે। આ વિદ્યાર્થી મિત્રો, મગન સોલંકી આપ સૌનો ખૂબ ખૂબ આભાર માને છે। શુભમ ભવતુ।